ભલે 2-4 રવિવાર 5 રવિવાર છોડી અને 2-4 મહિને 6 મહિને એક વખતે આંટો મારી દર્શન કરીને ઘેર બેઠા મને માતા મોનસ છે ને એવા પર એવું પ્રસન્ન છે. એવા ઘણા ભક્તો છે કે જે દર રવિવાર નહીં આવી શકતા પણ ઘેર બેઠા યાદ કરે છે. ઘેર બેઠા મને માતાના મોબાઈલમાં જોઈ અને મારા વિડીયો જોઈ મારા પ્રવચન સાંભળી અને ઘેર બેઠા પાલન કરે છે. એવા દરેક ભક્તોને કહીશ, ચિંતા ના કરતા, તમે અહીં ના આવતા કોઈ વાંધો નહીં, પણ હું તમારા તો ઘેર આવી જઈશ. તમારા ઘેર આવી અને એવા હારા એવા આશીર્વાદ આલીને જઈશ. જોડે તમારી કુળની માતાઓને કહીને જઈશ કે તારી વસ્તીને સુખ શાંતિ પ્રદાન કરજે, જેથી મારા જેવી માતાના પાછળ સમય બરબાદ ના કરે, ભાડા ના બગાડે. તું તારી વસ્તીને એવા સુખી કરી